દોસ્તો, આજે મારે તમને એ વાતચીત કરવાની છે કે ઘણા બધા પ્રોબ્લેમો સમાજમાં લોકોને આજે ખોરાકની ઉણપના કારણે થાય છે. એમાંનો એક પ્રોબ્લેમ છે એલર્જી. લોકો દવાઓ લઈને થાકે છે અને છેલ્લે એનું નામ, એ બીમારીનું નામ આવે છે એલર્જી, કે દવા લેતા સારી થતી નથી. એક એવો જ કેસ હું તમને બતાવી રહ્યો છું સુરતની અંદર. બેનને આપણે એમનું પોતાનું એડ્રેસ પૂછીશું અને પછી એમની પ્રોબ્લેમની જાણકારી એમની પાસેથી મેળવશું. નમસ્કાર. નમસ્કાર. શું નામ છે તમારું? મારું નામ હર્ષાબેન છે. તમારું સુરતનું એડ્રેસ શું છે? કામરેજ 4 વિસ્તાર, કામરેજ ગામ, કુમકુમ સોસાયટી. ઘર નંબર કેટલા? 440. 440. શું પ્રોબ્લેમ હતો તમને? મને એલર્જીનો પ્રોબ્લેમ હતો. ઉધરસ બહુ આવતી. મતલબ આ પ્રોબ્લેમ શરૂ ક્યારે થયેલો? શરૂ તો 10 વર્ષ પહેલાય થયેલો. હા. પણ 10 વર્ષ પછી પાછો ફરીવાર શરૂ થયેલો. ત્યારે એમ ઘણી દવા કરેલી. હા. અંદાજે 60-70 હજારની દવા કરેલી. 60-70 હજારની દવા કરેલી. બરાબર. પછી આનો પ્રોબ્લેમ પાછો 10 વર્ષ પછી બીજી વાર થયો. બીજી વાર પ્રોબ્લેમ શરૂ થયો તો એ કેટલા સમયથી હતો પ્રોબ્લેમ? તો 6-1 મહિનાથી હતો. 6-1 મહિનાથી. આમ શું થાય તમને? ઉધરસ બહુ આવે. ખાઈ થોડુંક તો પણ ઉધરસ આવે. કોઈની સાથે બોલી ન શકીએ, ચાલી ન શકીએ. ઉધરસના હિસાબે છાતીમાં દુખ્યા કરે, વાહો દુખ્યા કરે, થાક લાગે, ઉલટી થાય. આવા બધા પ્રોબ્લેમો સતત થતા હતા તમને? હા. અને દવાખાને એલર્જીનો પ્રોબ્લેમ બતાવે, દવા આપે, પણ દવાથી કઈ રિઝલ્ટ મળે નહીં. તમે કોની દવા લીધેલી એલર્જી માટે? એલર્જી માટે તો સાહેબ કેટલા દવાખાના બતાવું તમને, બહુ બધા દવાખાના. શું વાત છે? હા. સુરતમાં એક દવાખાનું બાકી નહીં રાખે. ટૂંકમાં અગણિત ડોક્ટરોની દવા તમે લઈ ચૂક્યા છો, બરાબર ને? છતાં કોઈ ફરક નહોતો? કોઈ ફરક નહીં. તો આ તમે પીડા 10 વર્ષથી સહન કરતા હતા, બરાબર? તો દવાથી તમને ફાયદો નથી થયો. ફાયદો મળ્યો છે નથી તમને? ફાયદો તો અમારી બાજુમાં નેટ સર્ફની મીટિંગ હતી, એટલે એક ભાઈ બેન મને કહી ગયા કે તમે મીટિંગમાં આવજો. અચ્છા. તો હું ત્યાં મીટિંગમાં ગઈ જાણકારી માટે ગઈ. પણ ત્યાં મને બહુ ઉધરસ આવતી હતી, એટલે મેં કીધું આ બધા ડિસ્ટર્બ થશે, હું ઘરે જતી રહું. બરાબર. મીટિંગમાં ઉધરસ આવી એટલે તમે તમારા ઘરે આવતા રહ્યા? હું ઘરે આવતી રહી, પણ મીટિંગમાં જે મેન કામ કરતા હતા ને ધર્મિષ્ઠાબેન હતા, જે અમારા ફેમિલી રિલેશન હતા એમની સાથે. અચ્છા. એટલે ધર્મિષ્ઠાબેને મેં કીધું હું શાંતિથી મળીશ. તો પછી હું ધર્મિષ્ઠાબેનને મળવા ગઈ, એટલે ધર્મિષ્ઠાબેન કે તમે આ ડબ્બા પીવો. એટલે મેં તો ડબ્બાની પ્રાઇસ જોઈને ના પાડી હતી, ભાઈ આટલી બધી મોંઘી મારે દવા પીવી નથી. કેમ કે આટલી મોંઘી તો હું દવા લેતી હતી, મને રિઝલ્ટ નહોતું મળતું. ડબ્બો કયો છે બતાવો તો? આ ડબ્બો છે નેટ સર્ફનો. દોસ્તો, અહીંયા જે ડબ્બો તમે જોઈ રહ્યા છો, આ એલર્જીની દવા માત્ર નથી, ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ, એટલે કે પૂરક આહારના સ્વરૂપમાં આ વસ્તુ છે. પ્રાઇસ જોઈને તમે ચોંકી ગયા હતા? હા, હું ચોંકી. શું જવાબ આપેલો તમે? મેં ધર્મિષ્ઠાબેનને કીધું મારે એટલો મોંઘો ડબ્બો પીવો નથી. મેં આટલી આટલી દવા લીધી છે અને હવે હું ખર્ચે પોસાઈ શકે તેમ નથી. તો ધર્મિષ્ઠાબેન ના સાસુ છે ને, એનો સ્વભાવ પણ બહુ સારો છે. બરાબર છે. એટલે મને શાંતિવનમાં બધા હું રહેતી હતી ત્યાં ગોરાણીમાં કે ધર્મિષ્ઠા બ્રાહ્મણ છે, ગોરાણીમાં છે, પૈસાની મુશ્કેલીથી દવા લેવા નહીં આવતા હોય, તું ત્યાં દવા એને આપી. એ અનુમાન માંડી લો. હા, એને અનુમાન માંડી લીધો. અને પછી ધર્મિષ્ઠાબેન મને 6 ડબ્બા લઈને આપવા આવ્યા. અચ્છા. એટલે 6 ડબ્બાની પ્રાઇસ તો કેટલા બધા પૈસા થાય? 4800 રૂપિયા. હા, મેં કીધું મારે લેવી નથી. અચ્છા. એટલે ધર્મિષ્ઠાબેન કે તમે એક પીવો, તમને નહીં ફરક પડે તો હું ડબ્બા પાછા લઈ જઈશ. મેં કીધું કાંઈ નહીં. ધર્મિષ્ઠાબેન, હા, મને ધર્મિષ્ઠાબેન ઉપર પૂરો વિશ્વાસ હતો કે મારો 1 પણ રૂપિયો ખોટી જગ્યાએ બગાડાવશે નહીં. આટલો બધો આગ્રહ કરે છે, ક્યાં પૈસા લેવાના, પીવા દે ને. એટલે મેં ડબ્બો ચાલુ કર્યો તો 4 દિવસ 5 દિવસ સુધી મને બહુ જ ઉલટી થઈ, બહુ જ ઉલટી થઈ. હા, બરાબર. ટૂંકમાં અંદર જે કઈ કચરો પડ્યો તો, ટોક્સિન પડ્યા તેને બહાર કાઢી. ઉધરસમાં ફેર ન પડ્યો, વોમિટ બહુ થઈ, પણ મારું શરીર એકદમ હળવું હળવું થવા માંડ્યું. બરાબર છે. એટલે મેં કીધું લાઈને પીવા દે. પાછું મેં વધારે પીધું. મને 10 દિવસ કે 15 દિવસની અંદર ઉધરસ નામથી વહી ગઈ. 10 વર્ષ જૂનો પ્રોબ્લેમ હતો, માત્ર 15 દિવસમાં ઉધરસ. 15 દિવસની અંદર ઉધરસ સાવ જ મટી ગઈ. પછી ડબ્બા મેં ચાલુ રાખ્યા. હાલમાં પણ હું ડબ્બા જ પીઉં છું. હવે આ પાવડર પીવાથી તમારા શરીરમાં બીજો ફાયદો શું દેખાય છે? બીજો ફાયદો, મને જે એલર્જીનો પ્રોબ્લેમ હતો એ વયો. એ તો સારો થઈ ગયો. માનસિક શારીરિક થાક લાગતો તો એમાં પણ ઘણો ફાયદો થાય છે. બરાબર. પછી? અને બાકી હજી હું દવાખાને ગઈ નથી કોઈ પ્રોબ્લેમ લઈને. બરાબર છે. ટૂંકમાં પ્રોબ્લેમ તમારા તમામ સોલ્વ થઈ ગયા છે? હા, સોલ્વ થઈ ગયા છે. બરાબર છે. તો મારી રોગ પ્રતિકાર શક્તિ વધી ગઈ છે. બરાબર છે. આ બાકીના એ પણ બધા ફાયદા છે. એલર્જી તો સારી થઈ ગઈ છે. એલર્જી સારી. મિત્રો, તમે જોઈ રહ્યા છો બેના ચહેરાની ચમક છે કે ખરેખર એલર્જીના દર્દીને તમે જોશો તો તમને આઈડિયા આવશે કે આટલી એના ચહેરાની લાઇટ નથી હોતી. બરાબર. બીજું, તમારા ફેમિલીની અંદર નેટસપની બીજી કોઈ પ્રોડક્ટ ઉપયોગ કરે છે કોઈ? હા, મારા બાબાને પછી મોઢા ઉપર બહુ ખીલ જેવા ડાઘા હતા. અચ્છા. તો મારા બાબાને મેં કીધું બેટા તો આપી જ નહીં મમ્મી, મને કઈ નહીં ફાવે એમ કે આવું હોર્લેક્સ ને બોર્નવીટા પીવા વાળા ભાઈ, એટલે જાહેરાતની વસ્તુ પીતો હતો. એટલે કે નથી પીવું. મેં કીધું આ કઈ આમ નહીં પીવે. એટલે છુપાઈને હું ડબ્બામાં
થી 2 ચમચી દૂધમાં નાખી દઉં. બરાબર. ચા હોય તો અંદર નાખી દઉં, પણ ચા ને દૂધ મિક્સ કર્યું હોય ને એમાં હલાવીને પીવડાવી દઉં એટલે એને 10 દિવસમાં ફરક પડી ગયો. હા. મમ્મી કે હું ટ્યુબ નથી લગાવતો તો એ મને સારું થઈ ગયું. હા. મેં કીધું બેટા ટ્યુબ થી નથી સારું થયું, આ ડબ્બાથી સારું થયું છે. કયો ડબ્બો? આ ડબ્બો નેચરામૂળ ચોકલેટ છે, બાળકો માટે કમ્પ્લીટ બનાવેલો છે, બરાબર? બાળકો માટે કમ્પ્લીટ બનાવેલો એક ડબ્બો છે. તમારો બાબો ક્યાં છે? મારો બાબો અહીંયા બેટા આવો તો અહીંયા. દોસ્તો અહીંયા આપણે આ બાબાનો ચહેરો જરા જોઈએ. આ એ બાળક છે કે જેના ચહેરા ઉપર અત્યારે એક પણ ડાઘ નથી. થોડી સ્માઇલ આપતો. ઓકે, સરસ. તો આમને બી ફાયદો આ પાવડરથી, ચોકલેટ ફ્લેવર પાવડરથી થયો છે, બરાબર ને? ત્યાર બેટા, પછી મેં હોર્લિક્સ બોર્નવિટા બધું જ બંધ કરી દીધું છે અને માત્ર દૂધમાં માત્ર આ જ અચ્છા. પાવડર. બેટા તને આ પાવડર લેવાથી શું ફાયદો થાય છે? મોઢા ઉપર ખીલ સારા થઈ ગયા. બીજું બીજું થાકી નથી જતો હું બહુ. થાકી નથી જતો. પછી આમ જે વાંચવા લખવામાં કેવું લાગે છે? સારું લાગે. સારું લાગે છે ને? ઓકે. તો આ પ્રોડક્ટ યુઝ કરવાથી આમ તમને તો સંતોષ છે ને? પૂરેપૂરો સંતોષ છે. બરાબર. લોકોને સજેસ્ટ કરવી જોઈએ એ વસ્તુ? 100% કરવી જોઈએ. બરાબર છે. તો તમે જે માહિતી આપી છે તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.